ભરૂચમાં ભારે પવનના કારણે તારાજીના દ્રશ્યો સામે આવ્યા। વિવિધ વિસ્તારોમાં પવનને કારણે સોલર પેનલને નુકસાન થયું છે। સોલર પેનલ ધરાશાયી થઈ જતા મોટું નુકસાન થયું છે। સોલર પેનલ ધરાશાયી થતા મકાન માલિકને લાખોનું નુકસાન થયું। તો ગઈકાલે ભારે પવન, આંધી અને વંટોળ સાથે વરસાદ વરસ્યો હતો। ત્યાં કેટલાક જગ્યાએ હોર્ડિંગ્સ ધરાશાયી થવાની, છાપરા ઉડી ગયા હોવાની અને સોલાર પેનલ પણ ધરાશાયી થવાની ઘટના સામે આવી। ભરૂચમાં ઘટના સામે આવતા મકાન માલિકને લાખોનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે।